મિત્રો, મોરબીની એક શાળાની અંદર એક સાથે 7 બાળકો છે તે કોરોના પોઝિટિવ મળ્યા છે, જેના પરિણામે શાળા બંધ કરવામાં આવી છે। કોરોનાનો વિસ્ફોટ થયો છે, આ અંગેની માહિતી તમને આજના વિડીયોમાં આપવાની છે। સાથે સાથે શું ગુજરાતની તમામ શાળાઓ ફરીથી બંધ થશે, આ અંગેની પણ મહત્વની માહિતી છે તે તમને આજના વિડીયોમાં આપવાની છે। તો આ તમામ માહિતી માટે આ વિડીયોને ખાસ અંત સુધી જોજો અને જો આ ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। રાજકોટની અંદર શાળામાં કોરોના વકર્યા બાદ હવે મોરબીની અંદર પણ આવી જ સ્થિતિ છે તે સર્જાઈ છે। ગુજરાતમાં કોરોનાની વિસ્ફોટક રીએન્ટ્રી છે તે જોવા મળી છે। 6.5 મહિના બાદ છેલ્લા 24 કલાકની અંદર કોરોનાના 548 નવા કેસ છે તે ગુજરાતની અંદર સામે આવ્યા છે। અમદાવાદ શહેરની અંદર રાજ્યના સૌથી વધુ 265 નવા કેસ છે તે અમદાવાદની અંદર નોંધાયા છે, જ્યારે છેલ્લા 24 કલાકની અંદર પૂરા ગુજરાતની અંદર 548 નવા કેસ આવ્યા છે। એટલે કે કોરોનાના કેસની સંખ્યા છે તે દિન પ્રતિદિન ડબલ જોવા મળે છે। કોરોના છે તે વિસ્ફોટક રીતે વધી રહ્યો છે। રાજ્યમાં કોરોનાના કેસ વધી રહ્યા છે, તેવામાં સ્કૂલોમાં પણ બાળકો છે તે કોરોના સંક્રમિત સામે આવી રહ્યા છે। છેલ્લા કેટલાક દિવસોમાં 40થી વધુ બાળકો છે તે સંક્રમિત થતા વાલીઓની અંદર પણ ભયનો માહોલ સર્જાયો છે। જીતુ વાઘાણીએ જણાવ્યા મુજબ છેલ્લા કેટલાક સમયથી શાળાના બાળકો છે તે કોરોના સંક્રમિત થવાની ઘટનાઓ છે તે સામે આવી રહી છે, જેને લઈને શાળામાં કોરોનાની ગાઈડલાઈનનું ચુસ્ત પાલન કરવાની પણ સૂચના આપવામાં આવી છે। તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા આ મામલે ખાનગી શાળાઓની અંદર ચેકિંગ ડ્રાઈવ યોજવા પણ જણાવાયું છે। આવું નિવેદન શિક્ષણ મંત્રી જીતુ વાઘાણી દ્વારા આપવામાં આવ્યું છે। પરંતુ બીજા જ દિવસે મોરબી શહેરની નવયુગ વિદ્યાલયની અંદર ગઈકાલે એક વિદ્યાર્થી કોરોના પોઝિટિવ આવ્યો હતો। તે બાદ શાળાના વધુ 6 વિદ્યાર્થીઓ છે તે કોરોના પોઝિટિવ આવ્યા છે। તેના પરિણામે 7 દિવસ સુધી આ શાળાને બંધ કરવામાં આવી છે। તેમજ કોરોના પોઝિટિવ આવેલ નવયુગ વિદ્યાલયના વિદ્યાર્થીઓના કોન્ટેક્ટ ટ્રેસિંગ દરમિયાન શાળામાં આજ રોજ કુલ 186 સેમ્પલ છે તે લેવામાં આવ્યા હતા, જેમાંથી તેના સંપર્કમાં રહેલ વધુ 6 વિદ્યાર્થીઓ છે તે પણ કોરોના પોઝિટિવ આવેલા છે। એવામાં જો આ જ ગતિએ શાળાની અંદર કેસ છે તે કોરોનાના નોંધાતા રહેશે તો એક અઠવાડિયાની અંદર ઓફલાઈન શિક્ષણ બંધ કરવામાં આવી શકે છે અને ફરીથી ઓનલાઈન શિક્ષણ છે તે ચાલુ રહેશે। એવા સમયની અંદર શાળાઓ ફરીથી બંધ કરવામાં આવી શકે તેવી પૂરેપૂરી સંભાવનાઓ છે તે રહેલી છે।